આગળ વાત કરીએ તો સુરતમાં રેલી દરમિયાન ઘર્ષણ થતા પોલીસ પર હુમલો, બસમાં તોડફોડ, ટીયર ગેસના સેલ છોડાયા. દેશમાં વધી રહેલી મોબ લિંચિંગના વિરોધમાં એક મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. હજરત ખાજાના દરગાહથી કલેક્ટર કચેરી અઠવા લાઇન સુધી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ પોલીસ દ્વારા માત્ર મક્કાઈ પુલ સુધીની જ પરવાનગી આપવામાં આવી હતી. તેમ છતાં રેલી ત્યાંથી આગળ વધવા માંગતી હતી, જેથી કાદરસાની નાર પાસે પોલીસ અને રેલીમાં આવેલા લોકો વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું. પોલીસ પર ટોરાએ પથ્થરમારો કરતા પોલીસે સ્વ બચાવમાં ટીયર ગેસના સેલ છોડતા ટોરું બી ફેરાયું હતું. આ દરમિયાન બસમાં પણ તોડફોડ કરવામાં આવી હતી. નાનપુરાથી લઈને કાદરસાની નાર સહિતના આસપાસના વિસ્તારોમાં 144ની કલમ લાગુ કરી દેવામાં આવી છે. સમગ્ર વિસ્તારમાં દુકાનો બંધ કરી દેવામાં આવી છે. પોલીસ પર હુમલાને લઈને સમગ્ર હિલચાલ પર પૂરતી નજર રાખવામાં આવી રહી છે. સાથે જ પોલીસ દ્વારા ટોરા સામે ગુનો નોંધવાની પણ પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. સમગ્ર શહેરની પોલીસનો કાફલો પણ ઘટનાસ્થળે ખડકી દેવામાં આવ્યો છે. ઘર્ષણ અંગેની જાણ થતાં જ પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટનાસ્થળે પહોંચી ગયા હતા. પોલીસના અધિકારીઓ દ્વારા સમગ્ર ઘટના પર કાબૂ મેળવીને કોઈ કાંકરીચારો ન થાય તે માટે પોલીસને ભારે કાફલો હાલ ઘટનાસ્થળ પર ગોઠવી દેવામાં આવ્યો છે. રેલીને અટકાવતા જ ઉશ્કેરાયેલા ટોરા પર પોલીસ પર હુમલો કરવામાં આવ્યો હતો. સાથે સાથે લોકોએ બે સિટી બસના કાચ તોડ્યા હતા. મામલો તંગ થતાં પોલીસ દ્વારા હુમલાખોરોની અટકાયત પણ કરવામાં આવી છે. વર્સેટાઇલ માઇનોરિટી ફોરમ સુરતના નેજા હેઠળ મુસ્લિમ સમાજ દ્વારા મોબ લિંચિંગના વિરોધમાં રેલી યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો પણ જોડાયા હતા. આ લોકોની માંગ હતી કે મોબ લિંચિંગની ઘટનાઓમાં સામેલ ગુનેગારોને કડકમાં કડક સજા કરવામાં આવે તેવા કાયદા બનાવવામાં આવે. સમગ્ર વિસ્તારમાં મુસ્લિમ વસ્તી હોવાથી અને પોલીસ સાથે ઘર્ષણ સર્જાયા બાદ હાલ મામલો થારે પડ્યો છે. જોકે સમગ્ર મુદ્દાની ગંભીરતાને પગલે પોલીસ દ્વારા પેટ્રોલિંગ વધારી દેવામાં આવ્યું છે. સમગ્ર રાત્રિ દરમિયાન પણ પેટ્રોલિંગ દ્વારા કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. મૌન રેલીનું આયોજન કરનારા પાલિકાના કોંગ્રેસના કાઉન્સિલર અસલમ સાયકલવાલા તેમજ બાબુ પઠાણ સહિતના નેતાઓની અટકાયત કરવામાં આવી છે. દીપ મહેતા, ZSTV, સુરત.